તો શું આપ જણાવું છું, બાળપણમાં કૃષ્ણએ માખણ ચોરોની એક ટોળી બનાવી હતી અને એ ટોળીમાં શાંતનુ નામનો કૃષ્ણનો એક મિત્ર હતો. माखन चोर कृष्ण कन्हैया, बड़ा नटखट तेरा लाल ओ मैया. जय गोविंदा जय गोपाला जय जय राधे कृष्णा, मुरली मनोहर कृष्ण कन्हैया, बोलो जय श्री कृष्णा कृष्णा. जय श्री कृष्णा. શાંતનુ તું? હા હું. કેમ ડરાવ્યા અમને? આજે મારે પણ જોવું હતું. શું કૃષ્ણ કોઈનાથી ડરે છે? એમ ત્યારે હું હમણાં દેખાડું છું. કાનો ડરાવે કેવી રીતે છે? હા, અર્થાત હમણાં દેખાડું છું. નહીં કાના મારા મિત્ર, હું તો મશ્કરી કરતો હતો. નહીં કાના. આજે તો આપણા ભાગ્ય જુગડી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં આવી ગયા. જુઓ જુઓ કેવો હસી રહ્યો છે. આપણને જોતા જ મોઢું બગાડી લે છે. શાંતનુ આખો દિવસ ખરાબ કરી દીધો. તમે મને વચન આપ્યું હતું, વિવાહ પશ્ચાત આ છોકરો આ ઘરમાં નહીં રહે. તમે તો આને આશ્રમ મોકલવાના હતા ને, તો મોકલ્યો કેમ નહીં? અરે, આ તો બાળક છે. કેટલાય વર્ષોથી મા માટે તરસી રહ્યો છે. મને આની માં નહીં કહો. માં, આપણી આ ગૃહસ્થીમાં આની જેવા પારકાનું કોઈ સ્થાન નથી. મૈયા, શાંતનુ, શાંતનુ દીકરા. જવા દો એને. તમે એને શું કામ રોકો છો?
શાંતનુ તારી નવી માં કેવી છે? બહુ સારી છે. મને બહુ જ પ્રેમ કરે છે. મને જોતા જ તેડી લીધો, પ્રેમ કરવા લાગી. મને છોડતી જ નહોતી. પરંતુ મારા પિતાશ્રી કહે છે સાવકી માં તો સાવકી જ હોય છે, સગી નહીં. તારી નવી માં પણ તો સાવકી છે. તો શું થયું? સગી જેવી જ તો છે. હાય રામ, યશોદા, તમે પણ? શું થઈ ગયું છે તમને? તમે પણ આ માખણચોરની ટોળીમાં સંમેલિત થઈ ગયા છો? અરે નાના, સત્યમાં કળિયુગ આવી ગયો છે, કળિયુગ. હા માસી, ઘોર કળિયુગ. તમે હસી કેમ રહ્યા છો નંદરાયજી? આમાં હસવાની શું વાત છે? વૈદને જલ્દી બોલાવો અને યશોદાનો ઉપચાર કરાવો. લાગે છે બીમારી વધી ગઈ છે. કૃષ્ણના જન્મ સમયથી જ યશોદાને આ બીમારી થઈ હશે. ત્યારે જ તો આ કાન્હો ચોરી કરવા લાગ્યો છે. અરે માસી, એવું કંઈ જ નથી જેવું તમે વિચારી રહ્યા છો. મેં મારી સગી આંખે જોયું છે. કૃષ્ણ અને યશોદા મારા ઘરે સંતાઈને માખણ ખાઈ રહ્યા હતા. માસી, કેટલું બોલો છો? ચૂપ રહો. આ અમારી નવી માં છે. મૈયા નથી, સમજ્યા? નંદરાણી પણ બહુ જ પ્રેમથી માખણ ખાઈ રહ્યા હતા. માસી, હું તમને બધું સમજાવું છું. તમે શું સમજાવશો? વૈદને બોલાવો, એમને સમજાવજો. યશોદાની બુદ્ધિ તો ભ્રષ્ટ થઈ ગઈ છે. કાન્હાની સાથે મળીને માખણની ચોરી. નવી માં, આ માસીના ઘરમાં ક્યાં રાખ્યું છે માખણ? મને બધી ખબર છે. હાય રામ,